હેલો ફ્રેન્ડ, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ મેથ્સ એન્ડ રીઝનિંગ બાય હિતેશ કામળિયા પર. જો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ટકાના આપણે ત્રણ ભાગ આવડે જોઈ ચૂક્યા છીએ. આ ચોથો ભાગ જોઈએ. 40% ગુજરાતી પસંદ કરે છે, 70% ગણિત પસંદ કરે છે, 20% બંને પસંદ કરે છે. તો બંને પસંદ ન કરતા હોય તેવા કેટલા ટકા વ્યક્તિ હશે? ગુજરાતી 40% છે, ગણિત 70% પસંદ કરે છે, બંને પસંદ કરતા હોય એવા 20% છે. જે ગુજરાતી પસંદ કરતા છે, ગણિત પસંદ કરતા છે, એટલે બે માં 20-20 બાદ કરી દેવા, એટલે 20, 50, 5, 7, 9, 90% વ્યક્તિ એવા છે બે માંથી એક ઓછામાં ઓછું પસંદ કરે જ છે. હવે 100% હોય એટલે 100 માંથી 90 બાદ કરો એટલે 10% વ્યક્તિ એવા છે કે બે માંથી એક પસંદ નથી કરતા. જે ગુજરાતી છે પસંદ કરતા છે એવા 40 છે, ગણિત પસંદ કરતા એવા 70 છે, અને બંને પસંદ કરતા હોય જે બંને આપેલા હોય ને એને આમાંથી બાદ કરી દેવાના. જે એક એક વિષય આપેલા છે એમાંથી બાદ કરી દેવાના, એ આપણે બાદ કરીને આ મેળવા, પ્લસ આ એક વખત કરી દેવાનો. અથવા તો આ રીતે ન કરવું હોય તો ડાયરેક્ટ આ 40 છે, 70 છે, પ્લસ 20 છે. આ માઇનસ એકવાર કરી દેવાનો, આ 20 છે એકવાર માઇનસ કરી દેવાનો, આ બી નો સરવાળો કરી દેવાનો. કેમ કે બી આમાંય 20 ગણાયેલા છે ને આમાંય 20 ગણાયેલા છે એટલે 40 થશે. એના બદલે આ બી નો સરવાળો કરી ને બાદ કરો એટલે 90 આવે. ડાયરેક્ટ મળી ગયો કે 90 વ્યક્તિ એવા, 90% એવા છે કે બે માંથી એક ઓછામાં ઓછું પસંદ કરે જ છે. પણ એક કે પસંદ ન કરતા હોય એવું કીધું હોય તો 100 - 90 એટલે 10%, 10% આપણો જવાબ આવી. એના પછીના એક ગામની વસ્તી પ્રથમ વર્ષે 10% વધે છે, બીજા વર્ષે 10% વધે છે, તો ગામની વસ્તી કેટલી વધી છે? 10% એટલે આપણને અપૂર્ણાંક ખબર છે, 1/10 એટલે 10% થાય પ્રથમ વર્ષે, બીજું વર્ષ. પ્રથમ વર્ષે 10 હતી, 10% વધારો થયો, 10 માંથી વધારો 1 નો એટલે 11. મૂળ કેટલી હતી? 10 × 10 એટલે 100, 11 × 11 એટલે 121. 100 માંથી કેટલી થઈ? 121. વધારો કેટલાનો? 21 નો. 100 ની સાપેક્ષે છે એટલે ડાયરેક્ટ કહીએ કઈ કે 121% વધારો. અથવા તો આ 100 ની સાપેક્ષે ન આપેલું હોય ત્યારે તો વધારો કેટલા ટકાનો છે? 21% નો. કોની સાપેક્ષે વધારો છો? હોની સાપેક્ષે, ગુણ્યા 100. 100 કેન્સલ, બરાબર 21%. 21% વધારો છો આપણો જવાબ. હવે એના પછી દાખલો જોઈએ. 2 વર્ષ પહેલા એક ગામની વસ્તી 62,500 હતી. શહેર જવાના કારણે દર વર્ષે 7% વસ્તીમાં ઘટાડો થાય તો ગામની હાલમાં વસ્તી કેટલી હશે? 2 વર્ષ પહેલાની વસ્તી આપેલી છે ને આપણને કીધું દર વર્ષે 4% ઘટાડો થાય છે. 4% આપણને અપૂર્ણાંક ખબર હોવી જોઈએ. 1/25 અપૂર્ણાંક થાય પ્રથમ વર્ષ, બીજું વર્ષ. પ્રથમ વર્ષે વસ્તી કેટલી હતી? 25 હતી. શેર જવાને લીધે 24 થઈ, 1% ઘટાડો છે. બીજા વર્ષે પણ એવું જ થયું, 25 માંથી 24 થઈ ગઈ, 1% ઘટાડો છો. આ બીનો ગુણાકાર કરીએ એટલે 625,
આનો ગુણાકાર કરીએ એટલે 574. હવે આપણને ખબર છે કે આ વસ્તી 2 વર્ષ પહેલા 625 નહીં પણ રકમમાં આપી દીધેલું છે 62,500. એટલે 625 બરાબર 62,500. 574 કેટલા 83 અને સોલ્વ કરો 62,500 ગુણ્યા 574 ભાંગ્યા 625. 625 625 કેન્સલ, શું આવ્યો? આ આપણો જવાબ થઈ ગયો. એના પછીનો એક્ઝામ્પલ જોઈએ. એક વસ્તુની કિંમત દર વર્ષે 10% ઘટાડો થાય છે તો 3 વર્ષ પહેલા વસ્તુ ખરીદી હોય તો તેની વર્તમાન કિંમત 5,832 રૂપિયા છે તો એ વસ્તુ કેટલા રૂપિયામાં ખરીદી હોય? 10% એટલે આપણને ખબર છે 1/10. 3 વર્ષ પહેલા એટલે પ્રથમ વર્ષ, બીજો વર્ષ ને ત્રીજો વર્ષ. પ્રથમ વર્ષે 10% હતું, એમાંથી કેટલું થઈ ગયું? 9. 10 માંથી 9. 10 માંથી 9 બધામાં 10% ઘટાડો થયો. તેણે 3 વર્ષમાં તેણે એનો ગુણાકાર કરીએ. આનો ગુણાકાર કરીએ એટલે 1,000. આનો ગુણાકાર કરીએ એટલે 90, 90, 81. 81 ગુણ્યા 9 એટલે 729. અથવા તો 9 નો ઘન આવડતો હોય તો 729 ડાયરેક્ટ આવી જાય, નકર ગુણાકાર કરવો પડે. હવે આપણને એવું કીધું છે તેની વર્તમાન કિંમત, આ 3 વર્ષ આ પહેલાની કિંમત છે, આ પહેલાની. પછી ઘટાડો થયો એટલે વર્તમાન કિંમત આવી. આ 729 બરાબર આપણને આપેલા છે 5,832. 5,832 તો 1,000 કેટલા? 83 સોલ્વ કરવાની. આ બી નો ગુણાકાર થશે 5,832 ગુણ્યા 1,000 ભાંગ્યા 729. 8 × 1,000 એટલે 8,000. વસ્તુ કેટલામાં ખરીદી હોય? એને 8,000 માં ખરીદી હોય. હવે એના પછીનો એક્ઝામ્પલ જોઈએ. એક વ્યક્તિનો પગાર 2011 માં 8,80,000 છે તો 2010 માં 10% વધારો થયો હોય તો 2010 માં પગાર કેટલો હોય? 2010 માં આપણને ખબર નથી, એ મેળવવાનું છે. 2011 માં એનો પગાર આપણને ખબર છે 8,80,000 છે પણ 10માં આપણને કીધું છે કે 10% વધારો થાય છે. 10% અપૂર્ણાંક આપણને ખબર છે 1/10, એટલે 10માં કેટલો હશે? 10 હશે. 11માં કેટલો થઈ જશે? 11. વધારો 1નો થાય એટલે આપણને ખબર છે વધારો થતો હોય એને અંશમાં લખાય છે, એની સાપેક્ષે થતો હોય અને છેદમાં. ગુણ્યા 100 કરો એટલે આપણને 10% મળી જાય. એ આપણો રકમમાં કીધું જ છે, જે આપણે મેળવવાની જરૂર નથી. આ તાળો મળી ગયો કે હા આ વધારો થાય છે. હવે આપણને 10% વધારો કીધો છે તો કેટલા ઉપર થાય? આજે આપણને આપેલી છે 11%. આપણને ખબર છે 11% બરાબર 8,80,000 તો 10% એ કેટલા? 83 સોલ્વ કરો તો અહીંયા ગુણાશે ભાંગ્યા 11. 11×8 = 88. આ આપણો જવાબ થઈ ગયો. એક ગામની વસ્તી પ્રથમ વર્ષે 16.2 નો વધારો થાય. 16.2 નો અપૂર્ણાંક ખબર હોવી જોઈએ. 1/6 અપૂર્ણાંક થાય. આ પ્રથમ વર્ષ માટે કીધું છે અને વસ્તીનો વધારો થાય 6 હતી, એમાંથી કેટલી થઈ જશે? 7 થઈ જશે 1નો વધારો. હવે બીજા વર્ષે
કેટલો વધારો કરવો જોઈએ કે જેથી કુલ વસ્તીમાં 33.1% વધારો થાય. 33.1% એટલે અપૂર્ણાંક કયો થશે? 3. કુલ વસ્તી કેટલી હતી? 3. એમાંથી કેટલી થઈ જશે? 4, 1 વધારો. એટલે હવે આપણને ખબર નથી બીજા વર્ષમાં કેટલી વસ્તી હતી અને એમાંથી કેટલી થઈ. તો આપણે ધારો કે એક્સ હતી એમાંથી વાય થઈ ગઈ, વધારો કેટલાનો થાય? 1 વધારો થાય. વધારો બરાબર 1/7. આપણે ડાયરેક્ટ મેં તમને કહી દીધું, પણ કઈ રીતે આવે એ કરવું હોય તો તમે જો આ એક્સ છે ગુણ્યા 6 એટલે આવું થાય, બરાબર 3 આવવાના છે. અહીંયા આગળ 7y બરાબર 4 આવવાના, એટલે એક્સ બરાબર 3/6, વાય બરાબર 4/7. છેદ ઉડાડો એટલે એક્સ બરાબર 1/3 આવશે અને વાય બરાબર 4/7. એક્સ ને વાયની કિંમત મળી ગઈ. હવે આપણને એક્સ કેટલો હતો? 1/3 હતો. એમાંથી કેટલો છો? 4/7 છો. તો વધારો કેટલાનો થાય એ આપણે કહેવાનું છે. અપૂર્ણાંક હોય ને ખબર ન પડે તો જે આ અપૂર્ણાંકને દૂર કરવા, જે છેદમાં હોય એને અંશમાં પેલા ગુણી દેવા, એટલે અહીંયા 7, અહીંયા 4 3 12, આ રીતે થઈ ગયું. એટલે 2 પૂર્ણાંક સંખ્યા મળી ગઈ. સોરી, અહીંયા આગળ આપણે 3 ભાગ આવશે, 1/2 આવશે, અહીંયા ગુણાશે એટલે 4 2 8, અને અહીંયા ગુણવાના અને અહીંયા ગુણવાના, એટલે અપૂર્ણાંક દૂર થઈ ગયા. અહીંયા 7/8 વધારો કેટલાનો? 1. કોની સાપેક્ષે? 7 સાપેક્ષે, એટલે 1/7. આ આપણો વધારો એ અપૂર્ણાંકમાં મળ્યો. હવે ટકામાં ફેરવો હોય તો 100 વડે ગુણીએ. હવે 100 ભાગ્યા 7 કરો એટલે આપણને ખબર છે 1/7 એટલે કેટલા થાય ટકા? 14.28, અથવા તો 2/7 અથવા 14.28, આટલા ટકાનો વધારો થાય. આ આપણો જવાબ. એક ગામની વસ્તી પ્રથમ વર્ષે 0.1% ઘટાડો થાય છે. 0.1% એટલે અપૂર્ણાંક કેટલો થાય? 16. પ્રથમ વર્ષે 16 હતી, એમાંથી ઘટાડો કેટલાનો થયો? 1 ઘટાડો થયો એટલે કેટલા થઈ જશે? 15. બીજા વર્ષે 13.1% 13.1% એટલે કેટલો અપૂર્ણાંક થાય? 2/15 વધારો થાય છે એવું કીધું છે. 15 હતું, વધારો કેટલાનો થયો? 2 એટલે 15 ને 2 17. ત્રીજા વર્ષે 14.2% વધારો થાય એટલે અપૂર્ણાંક કયો થયો? 2/7 વધારો થાય એવું કીધું એટલે 7 હતું, કેટલો થયો? 7 ને 2 9. તો કુલ વસ્તીમાં કેટલા ટકાનો વધારો થાય, કેટલો વધારો થાય એવું પૂછ્યું છે. તો આપણે અહીંયા આગળ આ 3નો ગુણાકાર કરશું. એ પહેલા જો અહીંયા ઉડતા હોય શેદ તો શેદ ઉડાડવાના, આ બી અલગ અલગ છે. આ બીમાં શેદ ઉડે 15 15 વૈયા જાય, પછી શેદ ઉડે છે કઈ. અહીંયા આપણે અપૂર્ણાંક 1/7 આવશે, ભૂલ થઈ ગઈ, 8 આવશે અહીંયા આગળ. અહીંયા છેદ ઉડાડીએ એટલે 8 2 16. હવે આપણે કહીએ 7 × 2 એટલે 7 2 14 ને 17, અહીંયા તો ઉડી ગયા છે એટલે વધારો કેટલાનો છો? 2 વધારો છો. કોની સાપેક્ષે વધારો છો? 14 સાપેક્ષે વધારો છો. 3 વધારો થશે ને, 2 નહીં 3. 3 ને ઉપર લખવાના 100. છેદ ઉડાડો એટલે અહીંયા તો 5 આવશે, અહીંયા 7 આવશે,
150 ભાગ્યા 7 કરો એટલે 21.3/7 આવું કંઈક મળશે, જે આપણો જવાબ થઈ ગયો.